ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે સાબુદાણા અને બટાકાની પૂરીની રેસીપી। તો આ પૂરીને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની પૂરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે। અહીંયા આ પૂરી બનાવવા માટે તમે કોઈ પણ વેરાયટીના સાબુદાણાનો ઉપયોગ કરી શકો છો। હવે એક મિક્સર જાર લઈશું અને બધા સાબુદાણાને મિક્સર જારમાં ઉમેરીશું અને હવે સાબુદાણાનો આપણે એકદમ સારી રીતે પાવડર બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે સાબુદાણાને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે। હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને બધા પાવડરને આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું અને હવે એ જ મિક્સર જારમાં આપણે 3 તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝના કાચા કટ કરેલા બટેકા ઉમેરીશું। તો અહીંયા બટેકા તમારે કાચા જ લેવાના છે। હવે બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે પાણી નાખ્યા વગર જ પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે બટેકાને પીસીને તેની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। હવે બધી જ પેસ્ટને આપણે સાબુદાણાના પાવડરમાં ઉમેરીશું। અડધી ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું, 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરીશું અને સૌથી પહેલાં તો આપણે ચમચીથી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા આ પૂરી તમે ઉપવાસ વગર પણ ખાઈ શકો છો। જો તમે ઉપવાસ વગર બનાવવા માંગતા હોય તો તેમાં ગરમ મસાલો કે બીજા મસાલા પણ એડ કરી શકો છો। હવે બિલકુલ આ જ રીતે આપણે તેને હાથેથી મિક્સ કરતા જઈશું અને તેનો સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરીશું। તો સાબુદાણા પાણીને વધારે શોષી લે છે એટલે પહેલાં આ રીતે આપણે બટેકાની પેસ્ટ સાથે બધા સાબુદાણા પાવડરને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું। તો તમારે એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, આ રીતે થોડું થોડું પાણી ઉમેરીશું અને લોટ બાંધીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે સાબુદાણાનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। હવે તેને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। તો 15 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે। હવે તેમાંથી મીડિયમ સાઇઝનો લૂ બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા જો તમને લાગતું હોય કે તમારો લોટ વધારે પડતો ડ્રાય છે તો તમે થોડુંક પાણી ઉમેરીને તેને મસળી લેશો તો એકદમ પરફેક્ટ તમારો લોટ થઈ જશે। તો અહીંયા એકદમ પરફેક્ટ રીતે તમે જોઈ શકો છો આપણું લૂ બનીને તૈયાર થાય છે। તો આ જ રીતનો તમારે લોટ બાંધવાનો છે। હવે આ રીતે આપણા લુવાને એકદમ સ્મૂથ કરી લઈશું અને આપણે પૂરીને વણવા માટે લઈ લઈશું। તો અહીંયા પૂરીને વણવા માટે મેં પાટલા ઉપર અને વેલણ ઉપર થોડુંક તેલ લગાવીને લઈ લીધું છે। તો અહીંયા તમારે પૂરીને વણવા માટે કોઈ પણ જાતના ડ્રાય લોટનો યુઝ નથી કરવાનો। આ રીતે આપણે થોડુંક તેલ લગાવતા જઈશું અને એકદમ હળવા હાથેથી પૂરી વણીને તૈયાર કરીશું। તો આ પૂરીમાં આપણે સાબુદાણા યુઝ કરેલા હોવાથી સાબુદાણાના લીધે કિનારી પર આ રીતે થોડા ક્રેક્સ આવશે। તો હવે પૂરીને ગોળ કરવા માટે આપણે આ રીતે કોઈ પણ એક ધારદાર વાટકી લઈશું અને આ રીતે આપણે પૂરીને કટ કરી લઈશું અને બાકીના બચેલા લોટને આપણે બીજી પૂરી બનાવવા માટે યુઝ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી આ પૂરી બનીને તૈયાર થઈ છે। તો વધારે જાડી પણ નહીં અને વધારે પડતી પાતળી પણ નહીં, એ જ રીતની તમારે પૂરી વણીને તૈયાર કરવાની છે। તો આપણે આ રીતે એક એક પૂરી વણતા જઈશું અને તળતા જઈશું। તેલને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ રાખીશું અને હવે પૂરી ઉમેરીને આપણે ઉપરથી જારાથી તેને પ્રેસ કરતા જઈશું અને આ રીતે આપણે થોડું થોડું ગરમ તેલ પૂરીની ઉપર છાંટીશું અને બંને સાઈડથી આપણી પૂરીને અલટી પલટીને લાઇટ બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને તળી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ 2 જ મિનિટમાં આપણી પૂરી ઉપર આ રીતે એકદમ સરસ એવો લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે। તો હવે તેને પ્લેટમાં નીકાળી દઈશું। તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ એવી આપણી આ પૂરી બનીને તૈયાર થઈ છે। તો બિલકુલ આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરીને વણતા જઈશું અને સાથે સાથે તળતા પણ જઈશું।
તો તમે ક્યારે આ રીતે એકદમ ઝડપથી બની જાય તેવી સાબુદાણા બટાકાની પૂરી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.